ગુજરાત હાઈકોર્ટમાં જ ભરતી આવી છે, તેમાં પ્યુન, હાઈકોર્ટનો પટ્ટાવાળા, હમાલદાર, ચોકીદાર, એમાં આવશ્યક એવી રમતગમત ક્ષેત્રે પૂછાતા ખેલાડીઓના નામ પૂછાય છે, તેના ઉપનામ પણ પૂછાતા હોય છે કે ખેલાડી કયા વિશે રમતના ખેલાડી છે તેના વિશે પૂછાય છે. તો આપણે જોવાનું છે રમતગમત ક્ષેત્રે ખેલાડીઓના ઉપનામ વિશે જોવાની છે માહિતી. મિત્રો તમે તેમાં પહેલી વખત આવ્યો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે, સબસ્ક્રાઇબર તો ફ્રી છે અને બાજુમાં નાનો તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી મારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. રમતગમત ક્ષેત્રના ખેલાડીઓના ઉપનામ વિશે જાણીએ આપણે. ક્રમ નંબર 1, મેરી કોમ. તેને કયા નામથી ઉપનામથી ઓળખાય છે? તો સુપર મોમ. આ સવાલ એક પૂછાઈ ગયો હતો આ પટ્ટાવાળામાં, જે 16 તારીખે એક્ઝામ હતી, તેમાં મેરી કોમ કયા રાજ્યની ખેલાડી છે? તો જોશે મણિપુરની ખેલાડી છે. તે પછી 2 નંબર, પીટી ઉષા. તે છે પાયલી એક્સપ્રેસ તરીકે તેને નામ ઓળખવામાં આવે છે ને ઉડ્ડયન પરિપણ તરીકે ઉપનામ તેનું છે. 3 નંબર, દીપા કર્માકર. ક્યાં તેનું ઉપનામ શું છે? તો પદુ નોવા અને પ્રિન્સેસ તેનું ઉપનામ છે. 4 નંબર, વૈશાલી મકવાણા. તેનું ઉપનામ શું છે? તો યોગા કુમારી. 5 નંબર, મેજર ધ્યાનચંદ. આ પણ સવાલ પૂછાઈ ગયેલો હતો પ્યુનની અંદર 16/12/2018 જે પ્યુનની એક્ઝામ હતી 55 સીટની, તેમાં પૂછાઈ ગયેલો હતો કે મેજર ધ્યાનચંદ કયા રમતનો ખેલાડી છે? તો જોશે હોકીનો ખેલાડી છે. આમાં તેનું ઉપનામ શું આપ્યું છે? તો હોકીના જાદુગર તરીકે ઓળખવામાં આવે છે અને દાદા તરીકે પણ તેમને ઓળખવામાં આવે છે. કોને? મેજર ધ્યાનચંદને. ત્યાર પછી મિલ્ખા સિંઘ. આ પણ સવાલ પૂછાઈ ગયો હતો મિલ્ખા સિંઘ કયા રમતનો ખેલાડી છે? તો જવાબ શું છે? એથ્લેટિકનો ખેલાડી. તે 16/12 એક્ઝામ હતી તેમાં પૂછાઈ ગયેલો હતો સવાલ. મિલ્ખા સિંઘ કયા રમતનો ખેલાડી છે? એથ્લેટિક. તેનું ઉપનામ શું છે? તો ફ્લાઇંગ શીખ. 7 નંબર, બાબુ પ્રણુચા. ગુજરાતનો છે, તે મેરેથોન વોક પ્રતિભા તેમનું ઉપનામ છે. 8 નંબર, અનિલ કુંબલે. કયા ઉપનામથી ઓળખવામાં આવે છે? જમ્બો. કયા નામથી? અનિલ કુંબલેને જમ્બો તરીકે ઓળખવામાં આવે છે. તે બાબુ અને વિરેન્દ્ર સહેવાગ. અને કયા નામથી ઉપનામથી ઓળખે? વિરેન્દ્ર સહેવાગને. તો જો શું છે? વિરેન્દ્ર સહેવાગને સુલતાન ઓફ મુલતાન, નવાઝ ઓફ નજર ફગ તેના ઉપનામથી ઓળખવામાં આવે છે. ત્યાર પછી રાહુલ દ્રવિડ. આ પણ સવાલ પૂછાઈ ગયેલો હતો ખાસ છે. રાહુલ દ્રવિડને કયા નામથી ઓળખવામાં આવે છે? ધ વોલ. એ રીતે સવાલ પૂછાયો કે ધ વોલ તરીકે કોણ ઓળખાય છે? 16 તારીખે પ્યુનની એક્ઝામ હતી તે સવાલ પૂછાયો કે ધ વોલ તરીકે કોણ ઓળખાય છે? તો જોશે રાહુલ દ્રવિડ. 11 નંબર, હરભજન સિંઘ. ટર્બાનેટર તરીકે ઓળખવામાં આવે છે. તેની અંદર પ્રશ્નપત્રક તમને છે પાછું આપતા નથી, તેમાં મનોવૈજ્ઞાનિક તરીકે હું તમને આ થોડોક કહી રહ્યો છું. બીજા કોઈ એક્ઝામ આપી હોય તેને જવાબ થોડોક પૂછેલા હોય તેનામાંથી આમ મેં માહિતી કાઢેલી હતી. 12 નંબર, સૌરવ ગાંગુલી. બંગાળ ટાઈગર તરીકે ઓળખવામાં આવે છે. કે સૌરવ ગાંગુલી કયા નામથી ઓળખવામાં છે? બંગાળ ટાઈગર. 13 નંબર, મહેન્દ્રસિંહ ધોની. કયા નામથી છે? માહી અને કેપ્ટન કુલ. ત્યાર પછી વિરાટ કોહલી રન મશીન તરીકે ઓળખવામાં આવે છે. એ નામમાં બીજો પણ સવાલ હતો વિરાટ કોહલીને લગતો, કેવો હતો કે રાજીવ ગાંધી એવોર્ડ કોને આપવામાં આવેલો છે? તો જોશે 2018નો. તો જોશે વિરાટ કોહલી. આ સવાલ હતો કઈ 16/2000ની પ્યુનની એક્ઝામ હતી હાઈકોર્ટ પટ્ટાવાળાની, તેમાં. ત્યાર પછી શિખર ધવન. કયા નામથી હોય છે? ગબ્બર. કયા નામથી ઓળખાય? શિખર ધવનને ગબ્બર તરીકે ઓળખવામાં આવે છે. 16 નંબર, સચિન તેંડુલકર. ક્રિકેટના ભગવાન, બોમ્બે બોમ્બર અને માસ્ટર બ્લાસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. 17 નંબર, સુનિલ ગાવસ્કર. સુનિલ ગાવસ્કરને કયા નામથી ઓળખવામાં આવે છે? તો લેટર માસ્ટર. 18 નંબર, દિલીપ વેગસ્કર. કયા નામથી ઓળખવામાં આવે છે? કર્નલ. 19 નંબર, નવાબ પટોરી. નવાબ પટોરીને કયા નામથી ઓળખવામાં આવે છે? તો ટાઈગર. કયા નામથી ઓળખાય છે? નવાબ પટોરીને ટાઈગર તરીકે ઓળખવામાં આવે છે. 20 નંબર, કપિલ દેવ. કયા નામથી ઓળખવામાં છે? હરિયાણા હરિકેન પાજી. હરિયાણાનો હરિકેન પાજી તરીકે પણ ઓળખવામાં આવે છે. હરભજનને પણ પાજી તરીકે પણ ઓળખે છે. મુન્ના પટેલ. ઈખર એક્સપ્રેસ. કે છે ઈખર એક્સપ્રેસ. તે બોલિંગનો ખેલાડી છે કે ક્રિકેટમાં. મુન્ના પટેલ ઈખર એક્સપ્રેસ તેની ફાસ્ટ બોલર છે તેના કારણે. પોબી દેવ ઘર. ધ ગ્રાન્ડ ઓલ્ડ મેન ઓફ ક્રિકેટ હિસ્ટ્રી તેને નામથી ઓળખવામાં આવે છે. કોને? પીબી દેવધરને.
ત્યાર પછી વિશ્વનાથ આનંદ કયા નામથી ઓળખવામાં છે? લાઇટિંગ કિક. શું છે? લાઇટિંગ કિક વિશ્વનાથ આનંદને. ત્યાર પછી જવાંગલ શ્રીનાથજી કોને કયા નામથી ઓળખવામાં આવે છે? તો મૈસૂર એક્સપ્રેસ. શું છે? મૈસૂર એક્સપ્રેસ. WG ગ્રેસ ક્રિકેટના પિતા કોણ છે? WG ગ્રેસને કયા નામથી ઓળખવામાં આવે છે? ક્રિકેટના પિતા. 26 નંબર મુરલી ગાવિત કયા નામથી ઓળખાય છે? ડાંગ એક્સપ્રેસ. 27 નંબર પેલે બ્લેક પર્લ કયા નામથી ઓળખે છે? પેલેને બ્લેક પર્લ તરીકે ઓળખવામાં આવે છે. 28 નંબર પેસ અને ભૂપતિ કયા નામથી ઓળખવામાં આવે છે? ઇન્ડિયન એક્સપ્રેસ. પેસ અને ભૂપતિને ઇન્ડિયન એક્સપ્રેસ તરીકે ઓળખવામાં આવે છે. 29 ઇયન થોર્મ કયા નામથી ઓળખાય છે? તોર ટિન્ટો. 30 નંબર શોએબ અખ્તર રાવીપિંડી એક્સપ્રેસ કે પાકિસ્તાનનો ખેલાડી છે કે ક્રિકેટનો તે રાવીપિંડી એક્સપ્રેસ. તેની અત્યાર સુધીનો સૌથી ફાસ્ટ બોલર હતો. 100 ને મિનિમમ 49 થી 52 સુધીમાં સ્પીડે તે કિલોમીટર ફાસ્ટ બોલિંગ કરેલી છે. શાહિદ અફ્રીદીન પાકિસ્તાનનો ખેલાડી છે. બૂમ બૂમ તરીકે ઓળખવામાં છે. કેનો? શાહિદ અફ્રીદી બૂમ બૂમ. 32 નંબર વસીમ અકરમ તે પણ પાકિસ્તાનનો છે. સુલતાન ઓફ સ્વિંગ અને પીચ ઓફ પાકિસ્તાન. બીજો પણ એવી રીતના સવાલ પૂછાઈ ગયો ક્રિકેટમાં પાકિસ્તાની ખેલાડી તો તે ભારતની કઈ ખેલાડીએ પાકિસ્તાનના ખેલાડી સાથે લગ્ન કર્યા છે? તો એમાં શું હતું? શોએબ અખ્તર, શાહિદ અફ્રીદીન. શું આવે છે? જવાબ આવે છે તો જવાબ તમે મને કોમેન્ટ બોક્સની અંદર લખજો. એવો સવાલ પૂછે કેવો સવાલ હતો? ભારતની કઈ ખેલાડીએ પાકિસ્તાનના ક્રિકેટના ખેલાડી સાથે લગ્ન કર્યા હતા? મને કોમેન્ટ બોક્સની અંદર તમે જવાબ લખી શકો છો. વસીમ અકરમ, સુલતાન ઓફ સ્વિંગ અને પીચ ઓફ પાકિસ્તાન, માઇકલ હસી, મિસ્ટર ક્રિકેટ. 34 નંબર માઇકલ ફેલ્પ્સ કયા નામથી ઓળખવામાં છે? ગોલ્ડન શાર્ક અને ફ્લાઇંગ માર્ક. ગોલ્ડન શાર્ક અને ફ્લાઇંગ માર્ક તરીકે ઓળખવામાં આવે છે. પછી આંદ્રે અગાસી કયા નામથી ઓળખવામાં છે? ડેનિસ ધ મિનોસ. ત્યાર પછી 36 નંબર રાફેલ નડાલ કલે કોટનના કિંગ. 37 નંબર ડેવિન બેક હેમ કયા નામથી ઓળખવામાં ઉપનામથી ઓળખવામાં છે? ગોલ્ડન બોલ અને સ્પાઇસ બોલ. 38 નંબર ક્રિસ્ટિયાનો રોનાલ્ડો CR7 ધ રોબોટ. 39 નંબર રોજર ફેડરર સ્વિચ એક્સપ્રેસ. 41 નંબર રોનાલ્ડિનો હો ધ વન મેન શો. અને 41 નંબર છેલ્લે ડેવિન શું છે? ડેવિન શેક્સ ડાન્સિંગ એમ્પાયર કોને? ડાન્સિંગ એમ્પાયર તરીકે ઓળખવામાં આવે છે. તો કેવા લાગે મિત્રો તમને અમારા વિડીયો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખીએ. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ. બાય બાય.